वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराननाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः श्रीसहजानन्दाय नीलकण्ठाय च नमो नमः श्रीगुरुचरणकमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान ने जय। श्री हरे कृष्ण महाराज ने जय। श्री घनश्याम महाराज ने जय। कथावार्ता सांभळनारा बधाज भक्तों ने खूब भाव थी जय श्री स्वामी नारायण। શ્રી હરિચરિત્રામૃત સાગર પુર 10મું તરંગ 15મું સદગુરુ આધારાનંદ સ્વામી આ તરંગમાં ભગવાન શ્રીહરિ જેતપુરમાં દરબાર મૂળુવાળાના પ્રશ્નનો જવાબ આપે છે એ પ્રસંગ વર્ણવે છે। श्री हरि सो बोलत भये मूळुवाळा प्रति जोवो। श्री हरि सो बोलत भये मूळुवाळा प्रति जोवो। हम जानत है बात जिमी तुमको कहत है सोवो। મૂળુવાળાએ જ્યારે પ્રશ્ન પૂછ્યો, થોડી જૂની કથા તાજી કરવી પડશે, ત્યારે શ્રીહરિ સો બોલત ભયે, એ બોલ્યા શ્રીહરિ રે સાંભળો નર નારી હરિજન। ભગવાન શ્રીહરિ જ્યારે બોલતા હોય ને, અને એમાં મુક્તાનંદ સ્વામી ના મુખે આ કથા પ્રગટ થતી હોય, અને આધારાનંદ સ્વામી જેવા મહાન સદગુરુ સંત લખતા હોય, આ વાતો આપણને જે સાંભળવા મળે છે ને, વાંચવા મળે છે ને, દાદા સૌથી પહેલાં હું મારી જાતને ભાગ્યશાળી માનું છું। આવી રીતે આવા ગ્રંથો વાંચવા વિચારવા, કદાચ આ કળિયુગમાં આવી તક કોઈને નહીં મળે। શ્રી હરિ સો બોલત ભયે મૂળુવાળા પ્રતિ જોવું। હમ જાનત હે બાત જીમી તુમકો કહત હે સો। જેતપુરમાં વાળા દરબારની મોટી સભા છે, ઉન્નળ ખુમાણ એના દરબારમાં મહારાજ બિરાજમાન છે, આત્માનંદ સ્વામી રામાનંદ સ્વામી આવા મોટા સદગુરુનું જેણે સેવન કર્યું છે આવા ભક્તોની સભા છે, ગોંડલ નરેશ દરબાર હઠીસિંહજી બાપુ ત્યાં બિરાજમાન છે, જ્ઞાની વિદ્વાનો પંડિતો મહંતો મોટા મોટા સદગુરુ સંતો, પણ ભગવાન શ્રીહરિની નમ્રતા જુઓ। ત્યારે શ્રીહરિએ દરબાર મૂળુવાળાને કહ્યું, અમે જે સમજીએ છીએ ને તે પ્રમાણે અમે વાત કરીએ તમને। હમણાં દાદા તમે વાત કરી નીલકંઠ વર્ણી જે કોઈ મળે ને એ સંત, એના જીવનમાં બે વસ્તુ જોતા, એક વર્તન અને એનું જ્ઞાન। જેનું વર્તન શુદ્ધ હોય અને જેનું જ્ઞાન શુદ્ધ હોય એવા સંત સમાગમ કરવા યોગ્ય છે, શાસ્ત્રમાં લખ્યું, શ્રોત્રિયમ બ્રહ્મનિષ્ઠમ ગુરુમ અભ્યુપગચ્છેત। આપણા ઉપનિષદો આપણા વેદોએ નિર્ણય કર્યો, વર્તન શુદ્ધ હોય
પરંતુ જો જ્ઞાન શુદ્ધ ન હોય એનો સમાગમ ન થઈ શકે, એનાથી કોઈનું કલ્યાણ ન થઈ શકે. જ્ઞાન શુદ્ધ હોય પણ વર્તન ચરિત્ર એનું ભ્રષ્ટ હોય એનાથી પણ કોઈનું કલ્યાણ ન થઈ શકે. જેનું વર્તન પવિત્ર હોય અને જ્ઞાન જેનું શુદ્ધ હોય એવા સંત અનંત કોટી જીવનું કલ્યાણ કરી શકે છે. અનંત કોટી જીવનું. સંત દેવત હરિ હાથ મે હાથા, દીન હો ચરણ મે નામે માથા. સંત કહે સોઈ તે સે કરના, પાપ બુદ્ધિ કો સંગ પર હરના. સાધુ જીવના હાથને ભગવાનના હાથમાં સોંપી દે છે. અરે મુક્તાનંદ સ્વામીને યાદ કરીએ. આપ સર્વે ભક્તોને મારી વિનંતી, મુક્તાનંદ સ્વામીના જીવન, મુક્તાનંદ સ્વામીના પ્રસંગો, મુક્તાનંદ સ્વામીની કાવ્ય કીર્તન વગેરેની પંક્તિઓ હમણાં થોડા દિવસ યાદ કરજો. ભગવાન સ્વામિનારાયણ જેને મોહર મારે, જેને મોહર મારે, કે મુક્તાનંદ સ્વામી જેવા મોટા સંતને યાદ કરે ને સમુદ્રના તરંગની જેમ. વચનામૃતના શબ્દો છે, લોયાનું છઠ્ઠું. સમુદ્રમાં જેમ તરંગ ઉછળતા હોય એમ જેના અંતરમાં ઘાટ સંકલ્પ કામ ક્રોધના લોઢ ઉછળતા હોય, હે મહારાજ, હે મુક્તાનંદ સ્વામી, આમ હૃદયથી સંભારે ને અંતરના તરંગ શાંત કરી નાખે આવા સંત છે. મુક્તાનંદ સ્વામીની વાત હમણાં જ આપણે શ્રવણ કરી. કેટલી વિનમ્રતા. મહારાજ બધામાં બે વસ્તુ જોતા, વર્તન શુદ્ધ હોવું જોઈએ અને જ્ઞાન પણ શુદ્ધ હોવું જોઈએ. વનવિચરણ દરમિયાન મહારાજને ઘણા શુદ્ધ વર્તનવાળા મળ્યા, તો મેં જ્ઞાન શુદ્ધ ન હતું, ભગવાનને નિરાકાર જાણતા હોય, આત્માને જ પરમાત્મા સમજતા હોય, તો ઘણા શુદ્ધ જ્ઞાનવાળા મળ્યા, પરમાત્માની દાસભાવે ભક્તિ કરતા હોય પણ પાછળથી એવા ધંધા કરતા હોય, એવું પાપ કરતા હોય, મહારાજને લાગ્યું આ ભક્તિ નહીં, આ તો ભોગવિલાસ છે. આ રામની વાતો છે અને કામના ધંધા છે. મુખ મે રામ બગલ મે છુરી જેવું છે. એક જ જગ્યાએ મહારાજે જોયું વર્તન શુદ્ધ છે. જ્ઞાનની પરીક્ષા માટે 5 પ્રશ્ન બધાને પૂછતા, જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ, પરબ્રહ્મ, એના લક્ષણ કહો. સ્વામીએ જવાબ આપ્યા અને એમ કહ્યું કે અમારા સદગુરુ થકી અમે જેટલું સમજ્યા છીએ એટલું કહીએ છીએ. યથાર્થ તો અમારા ગુરુદેવ જાણે છે. સ્વામીની વાણીમાં સત્ય હતું, સ્વામીની વાણીમાં વિનમ્રતા હતી, અને સ્વામીની વાણીમાં શુદ્ધ જ્ઞાન હતું. નીલકંઠ વર્ણી તે દિવસથી સંકલ્પ કરીને બેસી ગયા કે હવે તો આ પગ કાયમને માટે આ મુક્તાનંદ સ્વામીના ચરણમાં બંધાઈ ગયા. મહારાજ રહ્યાને આ પૃથ્વી ઉપર, ત્યાં સુધી મુક્તાનંદ સ્વામી સાથે દાસ ભાવે રહ્યા છે. ભગવાન જે સંતના ચરણમાં બેસી જાય, ભગવાન શ્રીહરિનો સ્વભાવ પણ એવો હતો. આવો, મહારાજે કહ્યું દરબાર, શ્રીહરિ સો બોલત ભયે મૂળવાળા પ્રતિજો, હમ જાનત હે બાત જીમી તુમકુ કહત હે સો. અમે જેવું જાણીએ છીએ એવું આપને કહીએ છીએ. ઘણા લોકો અજ્ઞાની હોય, અજ્ઞાનીના સરદાર હોય, તો પણ બતાડે એવું જાણે બધું જાણે છે, જ્ઞાની છીએ. આપણને આપણા અજ્ઞાનનું જ્ઞાન થાય ને, એ પણ બહુ સારી વાત છે, બહુ સારી વાત છે. આપણે ઓનેસ્ટી કહીએ છીએ ને, ઓનેસ્ટી એનો એક એવો પણ અર્થ, મને કોઈ વાત ખબર ન હોય દાદા, અને કોઈ મને પૂછે તો હું તો અગડમ બગડમ કરીને ઘણો બધો જવાબ આપી શકું, પણ મને ખબર ન હોય તો મારે પ્રેમથી કહેવું જોઈએ કે તમે વેઇટ કરો, હું તપાસ કરીને તમને કહું. આપણને આવડતું ન હોય તો આપણે સ્વીકારી લેવું જોઈએ મને આવડતું. આ ઓનેસ્ટી છે, આ નીતિમત્તા છે. આવડતું નથી, ખબર નથી, અને મોટા મોટા ગપ્પા જાહેરમાં મારવા, આવા ધતિંગ તો એટલા બધા ચાલે છે, એટલા બધા ચાલે છે દાદા. કેવી રીતે વાત કરું, નિર્મલ બાબાની વાત જે છે ને, આવા બાબાઓ તો ફાટી નીકળ્યા ચારે બાજુ અત્યારે.
લોકોને સારું થવું નથી, સારું દેખાવું છે. આનું જ નામ દંભ, આનું જ નામ પાખંડ, આનું જ નામ કપટ. અને આ કળિયુગમાં સૌથી વધારે કપટ ને દંભ ફેલાવાના છે. ઘર ઘર છલકાય છે, દરેકને સારું થવું નથી, સારું દેખાવું છે. પાછળથી ગમે તે કરીએ, ઉપરથી બધું ટીપટોપ અપ ટુ ડેટ દેખાવું જોઈએ. કોઈ પોતાની ભૂલ સ્વીકારવા તૈયાર નથી. માણસ માત્ર ભૂલને પાત્ર. ભૂલ થાય, બધાની જ થાય. માણસ જ્યારે પોતાની ભૂલ સ્વીકારે છે ને, એ ભૂલને સુધારવાનું સૌથી પહેલું પગથિયું છે. ભૂલને શોધવી, શોધ્યા પછી સ્વીકારવી, અને સ્વીકાર્યા પછી સુધારવી, આ ત્રણ કામ આવડી જાય ને, એવા ભક્તની સાથે ભગવાન રહે છે. શ્રીજી મહારાજ તો ભગવાન છે, તેમ છતાં સરસ જવાબ આપે છે. વિનમ્રતાથી મહારાજ વાત કરે છે. વિવેક કેટલો બધો દેખાય છે. હવે પ્રશ્ન શું હતો એ પણ થોડું તાજું કરી લઈએ દાદા, કારણ કે ચાર દિવસ થયા, આપણે તો ચાર કલાક પછી બધું ભૂલી જઈએ છીએ, તો ચાર દિવસનું તો શું થાય દાદા. તમે આટલી સરસ કથા સાંભળનારા બધા ભક્તો બેઠા છો, ઘણા બધા ભક્તોનો ફોન આવે, હું ફોનમાં પૂછું પણ ખરો કે ભગત કથામાંથી કંઈ યાદ રાખો છો. નહીં માનો, મોટાભાગના ભક્તો માથું ખંજવાળતા હોય કે સ્વામી અત્યારે કશું યાદ નથી આવતું, હું કંઈક હિંડ આપું ને તો માણ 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 કંઈક યાદ રહે. બોલો, કોઈ પાસે પૈસા લેવાના હોય દાદા ભૂલી જાય, કોઈ ઘરના કામકાજ હોય કોઈ ભૂલી જાય, સ્ટોર માટે ગ્રોસરીની ઇન્વેન્ટરી હોય એ પ્રમાણે લિસ્ટ ગુરુવારના દિવસે ઉતારવાનું હોય, ભેગું કરવાનું, કોઈ ભૂલી જાય છે. તમારે મનમાંથી ખરાબ વિચાર કાઢવા હોય તો સારા વિચાર નાખવાનું શરૂ કરી દો. બીજું, ભૂલાય તો ભલે ભૂલાય. અરે ગુણાત્યાનંદ સ્વામી કે કરોડ કામ બગડે તો બગડવા દો, એક મોખ સુધારી લો. અમે દાદા દરરોજ સાંજે ફોન કરીએ, સોરી આ કથા કરીએ, તો અમને કંઈ તકલીફ હશે જ નહીં. બધા હરિભક્તોને ફોન કરવાનો અમેરિકામાં બેસ્ટમાં બેસ્ટ ટાઈમ સાંજનો, બધા અવેલેબલ હોય. ઘણા હરિભક્તોને પાંચ પાંચ છ છ વખત મારે કામ હોય, હું કરું એ કરે, અમે ભેગા ના થઈએ પાંચ પાંચ છ છ વખત. હવે થાય શું, સાંજે સાત વાગે આપણે આરતી થાય, પછી ચેષ્ટા થાય, પછી ધૂનકીર્તન થાય, પછી કથા થાય. હવે મારી પાસે બે રસ્તા છે, કાં આરતી છોડવી પણ કાં વાત કરવી પડે, કાં કથા છોડવી પણ વાત કરવી પડે. હવે મારે શું કરવાનું બોલો. હું પછી આરતી ચેષ્ટા બધું છોડીને બધાને મોટો મોટો ઉપદેશ આપું અને કલ્યાણનો માર્ગ બતાવું, અને પછી આ નવ આઠ વાગે કથા કરવા બેસું તો શું થાય. જીવનમાં યાદ રાખો, આપણી બધા પાસે આ જ સવાલ છે, એક વસ્તુ છોડવાની છે, એક વસ્તુ પકડવાની છે, નિર્ણય આપણા હાથમાં છે. ચોઈસ ઇઝ યોર્સ કહેવાય છે ને. અત્યારે કથા સાંભળનારા કેટલા ભક્તો છે જેમને આ બબે ચાર ચાર વખત એ મને કરે હું કરું, પણ વાલા ભક્તો જીવનમાં નક્કી કરી દો, આ દેહે કરીને ભગવાનને રાજી કરવા જ છે, છેલ્લો જન્મ કરી લેવો છે. હવે નવી માં નવી માં માં નવી માં નવી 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 માં હવે કરવી, બસ છેલ્લો જન્મ કરી લેવો છે, મહારાજને રાજી કરી લેવા છે. મુક્તાનંદ સ્વામીએ રાજી કર્યા, ગોપાળાનંદ સ્વામીએ કર્યા, પૂજ્યપાદ ગુરુજીએ કર્યા, પૂજ્ય ધ્યાની સ્વામીજીએ કર્યા, આવા મોટા મોટા સંતોએ, દાદા ખાચર પર્વતભાઈએ રાજી કર્યા, જીવુબા માએ લાડુબા માએ રાજી કર્યા. આવી રીતે મહારાજને રાજી કરી જ લેવા છે. કથા યાદ નથી રહે તેનું કારણ છે કે આપણે કથામાં માલ નથી માન્યો દાદા. શું કેવું છે, જેણે જેમાં માલ માન્યો હોય ભૂલાય, બોલો ભૂલાય. કથામાં માલ નથી માન્યો એટલે કથા યાદ નથી રહેતી. કથામાં આપણને રસ જોઈએ એવો જાગતો નથી એટલે કથા યાદ નથી રહેતી. કથાને યાદ રાખવા અભ્યાસ કર્યો જ નથી એટલે કથા યાદ નથી રહેતી. આ ત્રણ કારણ છે. એક તો માલ નથી માન્યો, એમાં કંઈ રસ પણ જણાતો નથી, અને એના માટે આપણે અભ્યાસ પણ નથી કર્યો. અમારા બંને દાદા 70+ છે, 73 અને 78,
આ ઉંમરમાં સવાર સાંજની આખી આખી કથા યાદ રાખે છે. કેમ? એમને માલ પણ મનાય છે, એમાં રસ પણ આવે છે, એના માટે અભ્યાસ પણ કરે છે. પ્રશ્ન શું હતો? થોડો વાંચું છું. દરબારોએ પૂજા કરી, સંવાદ થયો. મહારાજે કંઈક પ્રશ્ન પૂછો તો કંઈક વાત કરીએ. ત્યારે દરબાર મૂળવાળા બોલે છે, શાસ્ત્રોમાં જેટલા પ્રશ્નો છે એ પ્રશ્ન કોઈ એક વ્યક્તિના નથી, જો આપણે સમજીએ તો આપણા બધાના પ્રશ્ન છે. અને આ પ્રશ્ન દાદા મને પણ કેટલા બધા ભક્તોએ પૂછ્યો છે. બેઠો આવો પ્રશ્ન સાંભળો. ત્યારે દરબાર મૂળવાળા બોલ્યા, હે મહારાજ, મનમાં અપાર સંકલ્પો ઉઠ્યા કરે છે, તેનો કોઈ પાર આવતો નથી. તેમાંથી એક સંકલ્પ પણ કામમાં આવતો નથી. પાછો બોલો. અરે હરિભક્તો, પ્રશ્ન પૂછે સ્વામી, માનસી પૂજા કરવા બેસીએ એવા વિચાર આવે, આંખ ખોલી નાખવી પડે છે. સ્વામી સવારે પૂજા કરતા ખબર નહીં, નઠારું મન એવું નાલાયક છે કે ક્યાંનું ક્યાં પહોંચી જાય. આ બધા પ્રશ્નો અમે અનેક વાર સાંભળ્યા છે. સેમ પ્રશ્ન જુઓ, છતાં મનનો સ્વભાવ એવો છે, કેટલા સંકલ્પની સૃષ્ટિ કરીને કેટલો વિનાશ કરી નાખે. બોલો, બેઠો બેઠો આખું બ્રહ્માંડનું સર્જન કરીને આખું બ્રહ્માંડ ઉથલાવી નાખે. અહીંયા બેઠો બેઠો નવું ઇલેક્શન લાવી દે, નવી ચૂંટણી કરી નાખે ને બધું વોટિંગ કરાવી દે, અને કોકને જીતાડે ને કોકને હરાવે. આ બધી વાત કરતા કરતા પછી આગળ એમણે કહ્યું કે મહારાજ, માણસના મનમાં મોક્ષનો સંકલ્પ જ કેમ નથી થતો? ખાવાનો, પીવાનો, હરવાનો, ફરવાનો, જોવાનો, સાંભળવાનો, બિઝનેસનો, ધંધાનો, પૈસાનો, પદાર્થનો, સ્ત્રીનો, પુત્રનો, આવા જ સંકલ્પ, મોક્ષનો સંકલ્પ કેમ નથી થતો? ચાલો આ કથા સાંભળનારા બધાને હું પૂછું, હૃદયમાં ખરેખર જેમ પૈસા માટે દાદ છે, જેમ સ્ટોર બિઝનેસ માટે દાદ છે, નવું ઘર કરવાની દાદ છે, અમારે નવું મંદિર કરવાની દાદ હોય, આવી દાદ આને આ જન્મે મારે છેલ્લો જન્મ કરી કલ્યાણ કરી જ લેવું છે, કેટલાને થાય? આંખમાંથી આંસુ પડી જાય કે ભગવાને આ જીવન આપ્યું છે. એ જન્મ તુજે અનમોલ મિલા, બરબાદન કર બરબાદન કર, જો પહેલે કે આસો મિલતા હૈ ફરિયાદન કર ફરિયાદન કર. ક્યારે આપણે જીવનમાં સંકલ્પ કર્યો? આ તો વાલા ભક્તો કહેવાય નહીં, બાકી આપણા જેવા કમભાગી કોઈ નથી. આ મહારાજ મળી ગયા છે, આવા મોટા પુરુષ મળી ગયા છે, આવો સત્સંગ મળી ગયો છે. હવે જો ચૂકી ગયા ને કરોડો જન્મે પતો નહીં પડે. માટે દુનિયાનું વિચારવાનું છોડી દઈએ, બસ કલ્યાણના માર્ગે તો કરેંગે યા ફિર મરેંગે. અરે મહારાજ કે 5 દિવસ મોડો મરીશ, વચનામૃતમાં કહ્યું 5 દિવસ મોડો મરીશ, પણ વાસના ટાળી નિર્વાસનિક થઈ અને છતે દેહે ભગવાનના ધામમાં બેઠો છું, આવો અનુભવ કરી પછી દેહ છોડીશ. બોલો. કોઈના મનમાં મોક્ષનો સંકલ્પ જ થતો નથી. અને મહારાજ, એ મોક્ષનો સંકલ્પ કેવી રીતે થાય? પહેલો પ્રશ્ન છે. એમાં જ પાછો બીજો પ્રશ્ન છે, અને મોક્ષનો મહારાજ ખપ હોય તો સંકલ્પ થાય એ પણ દેખાય છે, તો શું કરે તો ખપ જાગે? કારણ કે જે વાતનો જેને ખપ હોય એના સંકલ્પ થાય. ખપ એટલે ગરજ, ખપ એટલે સ્વાર્થ. આપણે સાગરમાં અનેક વાર આ બધી વાતો આવે છે, ખપ ક્યારે જાગે અને ખપ કેવી રીતે જાગે. મહારાજ જે વાત કરી હતી, આપણે સાગરમાં આ વિસ્તારથી વાત કરી હતી, ખબર છે ને દાદા? જેને જે વાતની અછત દેખાય એને એનો ખપ જાગે, જેને જેમાં માલ મને એનો ખપ જાગે. રૂપિયાનો ખપ જાગ્યો છે, રાત દિવસ મહેનત કરીએ છીએ. પુત્ર પરિવાર એનો ખપ છે, એને રાજી કરવા માટે તનતોડ મહેનત કરીએ છીએ, માન અપમાન બધું સહન કરીએ છીએ. પછી દરબાર સરસ વાત કરે છે, મહારાજ આ મનુષ્યનો દેહ મળ્યો છે, આવો દેહ ફરીવાર મળવાનો નથી. લખ 84માં ભટકતા ભટકતા જીવ આવ્યો છે,
કેટલા જન્મ લીધા અને કેટલા દુઃખ ભોગવ્યા. તમે વિચાર તો કરો, ક્યારેક તમે કલ્પના કરો આ પશુઓના શરીરમાં કેટલું દુઃખ છે. આપણે બધા દુઃખ ભોગવતા ભોગવતા આવ્યા છીએ. હમણાં આપણા સંતો, એક સારા સત્સંગી ભક્ત બીમાર છે, કેન્સર છે, છેલ્લી અવસ્થાએ છે, એમને જોવા ગયા હતા. પૂજ્ય નિષ્કામ સ્વામી, ઋષિ સ્વામી, બધા સંતો જોઈને આવ્યા. અમે બધા મળ્યા, પછી વાતો કરી. આપણને લાગે કે જ્યારે માણસ શક્તિશાળી હોય, દોડતો ફરતો હોય, ત્યારે એમ લાગે કે આ માણસ તો કેટલો બળ્યો છે. પણ એ જ માણસનો અંતકાળ આવે ત્યારે એને જોઈને આપણા અંતરમાં પણ વૈરાગ્ય થઈ જાય છે. કારણ કે આપણે બધાએ એ જ રસ્તે જવાનું છે. રસ્તો જુદો કોઈનો નથી. છે છે કોઈનો રસ્તો? ડેથ ઇઝ અનસર્ટેનલી સર્ટેન. માટે વાલા ભક્તો, શા માટે પાપ કરવાનું? શા માટે દગા પર પંચ કરવાના? શા માટે કોઈ જોડે વેર રાખવાનું? શા માટે મારું તારું કરવાનું? આ બધું છોડી, જો પહેલે કિયાસો મિલતા હે ફરિયાદન કર, ફરિયાદન કર. જીવનમાં કોઈ પણ વાતની કમ્પ્લેન ન કરવી, આવી રીતે જીવન જીવવું, એણે ભગવાનનું કર્તૃત્વ સ્વીકાર્યું કહેવાય. દાદા, અમારા સંતોનો સ્વભાવ એવો હોય, જે સંતો ભક્તો સાથે અમે રહીએ એના જીવનના સારા સદગુણ અમે વારંવાર જોતા હોઈએ, વિચારતા હોઈએ. 5 વર્ષ કરતાં વધારે સમય થયો છે આ બંને દાદાઓને. એકવાર સંતો ઉપરથી ડીશ પીરસીને મોકલી દે, પછી લાડુ બન્યા હોય, માલપુડા બન્યા હોય, સાટા જલેબી બન્યા હોય, ફાફડા કે ગમે તે સારી વસ્તુ બની હોય, પણ 5-5.5 વર્ષનો રેકોર્ડ છે. ઉપરથી સંતોએ ડીશ મોકલી, એમાં જેટલું આવ્યું તે, જેવું આવ્યું તે જમી લેવાનું. ક્યારેક સંતો પૂછવા આવે તો કે, ના પૂછવા આવે તો કોઈ દિવસ નહીં. મીઠું વધારે પડ્યું તો પણ વાંધો નહીં, ક્યારેક તીખું વધારે થઈ ગયું તો પણ વાંધો નહીં. ઘણા લોકો કમ્પ્લેન કરીને એટલી બધી કરી નાખે દાદા, એટલી બધી આખી દુનિયાની કમ્પ્લેન. પેલા ઊંટ જેવું, આનું આ વાકું, આનું આ વાકું, આનું આ વાકું, આનું આ વાકું, અહીંયા આમ છે, ત્યાં આમ છે, પેલું આમ છે, પેલું આમ છે, પેલું આમ છે, પણ પોતાનું. એ જન્મ તુજે અનમોલ મિલા બરબાદન કર, બરબાદન કર. કેવો અદ્ભુત પ્રશ્ન છે મહારાજ. મનમાં કેટલા સંકલ્પ થાય અને વગર કામના જ સંકલ્પ, કેટલું સર્જન કરી નાખે, કેટલું વિસર્જન કરી નાખે, કેટલાને મારી નાખે ને કેટલાને જીવાડી નાખે, કેટલી ગાદી પલટાવી નાખે ને કેટલી ગાદી ઉથલાવી નાખે. એકે મોક્ષનો સંકલ્પ જ થતો નથી. અને હા મહારાજ, એ વાતે સાચી છે, જેને જે વાતનો ખપ હોય એનો સંકલ્પ થાય તો મોક્ષનો ખપ નથી એવું પણ દેખાય છે. શું કરે તો મોક્ષનો ખપ થાય? અને મહારાજ, આવો અમૂલ્ય માણસનો દેહ ઈશ્વર ન ભજત જન જે મનુષ્ય તન કો પાય કર. આવો માણસનો દેહ 84 લાખ યોની ભટકતા ભટકતા છેલ્લે મળ્યો છે. ઈશ્વર ન ભજત જન જે મનુષ્ય તન કો પાય કર. આવો દેહ મળ્યા પછી પણ જે ભગવાનનું ભજન નથી કરતા. જમપુર જાવત તે 84 દુઃખ ભોગત તે, 84 દુઃખ ભોગત તે. ભજન નહીં કરે, જમપુરીમાં જશે, જમનો માર ખાશે, આવું બધા જાણે છે, બધા જાણે છે. અને આવું જાણ્યા પછી પણ પંડિતો પણ નથી સુધરતા. બોલો, જ્ઞાની લોકો પણ નથી સુધરતા. તો મહારાજ, આનું કરવું શું? અજ્ઞાની તો ભૂલ કરે છે, પણ જ્ઞાની તો મોટી ભૂલો કરે છે. બોલો, એ માનવ નડે છે માનવીને મોટો થયા પછી, ચાવી મળે ગુનાઓની
જ્ઞાની થયા પછે માનવ નડે છે માનવીને, મોટો થયા પછી પંડિતો પણ પાપના માર્ગે પ્રવર્ત્યા છે પ્રભુ, આ જાણનારા આ બોલનારા. તો મહારાજ આમાં કરવું શું, મોક્ષનો ખપ કેમ જાગે, પ્રશ્ન આટલો છે. સમજી ગયા ને તમે? હવે બોલો આ બધી વાત સાચી ખોટી અત્યારે કેમ લાગે છે? મોટા મોટા ગોડમેન અત્યારે જેલમાં બેઠા છે, કહેવાતા ગોડમેનના ગોરખધંધાઓ એવા ખુલ્લા પડ્યા આખી દુનિયા જાણે છે. કળિયુગ છે ભાઈ, કળિયુગ. અહીં ખોટા પૂંજાય છે અને સાચા મૂંજાય છે. કળિયુગ છે ભાઈ, કળિયુગ. સત્યનો સ્વીકાર થાય છે અને અસત્યનો સ્વીકાર થાય છે. કળિયુગ છે ભાઈ, કળિયુગ. હજી તો કળિયુગના કારસ્તાન એવા ફેલાવાના છે ને. માટેવાલા ભક્તો, આ વાતો આપણે વાંચીએ છીએ ને, કોઈ માટે નથી, તમારા માટે ને મારા માટે છે. બાકી કથા કરનાર કે કથા સાંભળનાર કોઈનું કલ્યાણ નથી થવાનું, સાંભળી લો. પંડિતો વાતો કરનારા એ રહી ગયા, કહે છે ને શાસ્ત્રોમાં. અરે હમણાં મુક્તાનંદ સ્વામીને યાદ કર્યા સ્વામીએ તો પ્રભાત્યામાં. મુક્તાનંદ સ્વામી આવા કડવા શબ્દ બહુ ઓછા બોલે, પણ સવારના પોરમાં સ્વામી જાગ્યા હશે ને, કોઈ ઘટના ઘટી હશે ને, સ્વામી કંઈક અનુભવ કર્યો હશે અને સવારના પોરમાં સ્વામી ગાઈ નાખ્યો. સ્વામિનારાયણનું હે સ્મરણ કરતા, સ્વામિનારાયણનું સ્મરણ કરતા, અગામ વાત ઓળખાણી રે. હે સ્વામિનારાયણનું સ્મરણ કરતા, કથાને કીર્તન કહેતા ફરે છે, કથાને કીર્તન કહેતા ફરે છે, કર્મતણી જેમાં કહાણી રે. જી જી શ્રોતાને વક્તા બેઉ સમજ્યા વિનાના, હે શ્રોતાને વક્તા બેઉ સમજ્યા વિનાના, હે પેટને અર્થે પુરાણી રે. સ્વામિનારાયણનું સ્મરણ કરતા. અરે સ્વામી કેવી, આગળ તો સ્વામી લખે છે ગોધો જોડાણો જેમ ઘાણી રે. આ દેશી શબ્દમાં ગોધો એટલે શું તમે વિચારજો. આવી ઉપમા સ્વામીએ સવારના પોરમાં પ્રભાત્યમાં આપી દીધી. એટલે હું ઘણી વાર કહું છું, આપણે એક પગથિયું ચડી ગયા. કયું પગથિયું? કથા સાંભળતા થઈ ગયા, બહુ સારી વાત છે. પણ યાદ રાખવું જોઈએ હજી ઘણા પગથિયા ચડવાના બાકી છે. કથા સાંભળવી આ પહેલું પગથિયું છે. સાંભળ્યા પછી એમાં જે જે વાતો આવે એ પ્રમાણે આપણું જીવન સુધારવું આ અતિ મહત્વનું છે. હું ઘણી વાર કહું છું, મને આ વાત એટલી બધી ગમી. એક મોટા નગર શેઠ, મોટો બંગલો, અબજો રૂપિયાનો બંગલો, અને એમાં એક મોટો કૂતરો રાખેલો, જોરદાર જાતવાન આલ્સેશિયન ડોગ જેવો. અને એમાં એકવાર રાત્રે બધા ઘસઘસાટ સૂતા હશે ને, કંઈક પ્રોબ્લેમ થયો અને એમાં આગ લાગી, એવી આગ લાગી ભડકે બળે, પણ બધા એર કન્ડિશન ચેમ્બરમાં સૂતેલા એટલે ખબર તો પડે નહીં. અને પેલા કૂતરાએ એવું ભસવાનું ચાલુ કર્યું, એવું ભસવાનું ચાલુ કર્યું, બધાની ઊંઘ ઉડી. જોયું ભડકે બળે આખો બંગલો, દોડી દોડીને એકબીજાને જગાડીને બધા ભાગી ગયા, બધા ભાગી ગયા, બહાર નીકળી ગયા. કૂતરો ભસ્યો ને એટલે બધા જાગ્યા અને ભાગ્યા, પણ બધા નીકળી ગયા. પણ પેલો કૂતરો છે ને બાંધેલો હતો સાંકળથી. કૂતરાએ બધાને જગાડ્યા પણ ખરા, બધાને ભગાડ્યા પણ ખરા, અને બધાને બચાવ્યા પણ ખરા. પણ થયું શું, બંગલાની જોડે કૂતરો પણ સળગી ગયો. એમ આજે ઘણા વક્તાઓ કેવા હોય છે, બક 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 કરી ભસી ભસી લોકોને જગાડે, લોકોને ભગાડે, ચારે બાજુ આગ લાગી છે, માયાની આગ લાગી છે, અસંતોષની આગ લાગી છે,
અપેક્ષાની મહત્વાકાંક્ષાની આગ લાગે છે, આખી દુનિયા ભડકે બળે છે. એમાં પંડિતો, વિદ્વાનો, જ્ઞાનીઓ, વક્તાઓ બૂમો પાડી પાડી ઉર્ધ્વબાહુ વિરોમ્યસ મહાભારત જેવો મહાન ગ્રંથ લખી, અને ભગવાન વ્યાસ છેલ્લે જે ચાર શ્લોક લખે છે, છેલ્લા ચાર શ્લોક, કલમ તૂટી ગઈ. કળિયુગ ત્યાંથી શરૂ થયો. ભગવાન વ્યાસ નિરાશ થઈ ગયા છે. જ્ઞાનની મૂર્તિ છે, ભગવાન વ્યાસને થયું, હું બૂમો પાડીને ઊંચા હાથ કરીને કહું છું, ધર્મા દર્થશ્ચ કામશ્ચ કિમર્થમ ન સેવ્યતે. તમારે અર્થ એટલે પૈસા જોઈએ છે, કામ એટલે તમારી ઈચ્છાઓ પૂરી કરવી છે. બધાનું મૂળ છે ધર્મ, અને બધાનું ફળ છે મોક્ષ. તમે ધર્મનું પાલન કરશો, અર્થ મળશે, કામ ઈચ્છા પૂરી થશે, મોક્ષ પણ મળશે. તો પણ લોકો ધર્મનું પાલન કેમ નથી કરતા? બોલો, ધર્મની વાત આવે તો શું થાય? અત્યારે આજના વક્તાઓ, જ્ઞાની, પંડિતો આ બધા ભસતા કૂતરા જેવા છે. માફ કરજો, આમાં તો બધાનું આવે ને દાદા, અમારું આવે ના આવે? માટે વાલા ભક્તો, વક્તાએ પણ વધારે સાવધાન થવાની જરૂર છે, શ્રોતાએ પણ સાવધાન બની કથા સાંભળવાની જરૂર છે. કે આપણે જે બોલીએ છીએ, આપણે જે સાંભળીએ છીએ, આપણું એવું જીવન છે કે નહીં? કથા અરીસો છે. આપણા શાસ્ત્રોમાં દ્રષ્ટાંત આપ્યું, કથા અરીસો છે. અરીસા માટે શા માટે, અરીસા સામે શા માટે જવાનું? અરીસા સામે જઈએ ત્યારે ખબર પડે ક્યાં વાળ બરાબર નથી, ક્યાં ચહેરો બરાબર નથી, ક્યાં કપડાં બરાબર નથી, એ ખબર પડે. એમ કથા શા માટે સાંભળવાની? આપણી જાતને ઓળખવા માટે. હું કેવો છું, હું કેટલામાં છું, હજી મારે કેટલું કરવાનું બાકી છે. કથા આ ત્રણ વાતને આપણને દેખાડી દે છે. જો ખરેખર દિલથી ભગવાનને પ્રાર્થના કરીને સાંભળવામાં આવે તો. હું કેવો છું? કામી, ક્રોધી, લોભી, લંપટ હજી કેટલું પડ્યું છે મારામાં? હું કેટલામાં છું? મારી જાતને બહુ મોટો ભગત માનું છું, લોકો મને મોટો વક્તા કહે છે, જ્ઞાની કહે છે, વિદ્વાન કહે છે, ખરેખર હું કેટલામાં છું? અને નંબર ત્રણ, હજી મારે કેટલું કરવાનું બાકી છે? આ ત્રણ વાત કથા આપણને સમજાવે છે, જો ખરેખર દિલથી સાંભળીએ તો. મૂળુભાઈ દરબારે એવો અદ્ભુત પ્રશ્ન પૂછ્યો છે, 21મી સદીની બધી ઘટના પ્રશ્નમાં સમાઈ જાય એવો પ્રશ્ન છે. હવે શ્રીજી મહારાજ એનો જવાબ આપે છે, સાંભળો. કેમ કે આ પ્રશ્ન સમજ્યો હોય તો જ જવાબ સમજાય ને દાદા, એટલે મહારાજ રાજી થયા. શ્રી હરિસો બોલત ભયે મૂળવાળા પ્રતિ જોવું. દરબાર, અમે જેવું જાણીએ છીએ એવું કહીએ છીએ, આ પૃથ્વી 50 કોટી યોજન વિસ્તારવાળી છે. કાંટા વાગવાના ભયથી કોઈ એક મનુષ્ય ભૂમિને ચામડાથી ક્યારેય મઢી શકે નહીં. માણસને કાંટા વાગતા એટલે એમ થયું કે આખી પૃથ્વીને મઢી દઈએ, પણ એમ કંઈ મઢી શકાય? પછી કાંટાના ભયનો વિચાર કરી સુજ્ઞ મનુષ્યો એટલે ડાયા માણસોએ મનમાં વિચાર કર્યો, આખી પૃથ્વી ચામડાથી મઢી દેવી એ તો અઘરું છે, એના કરતાં 50 કોટી યોજનવાળી પૃથ્વી એમાં જો કાંટા તો પડ્યા છે, ન વાગવા દેવા હોય તો મામૂલી પગરખા પહેરી લેવા. આટલો નિર્ણય કર્યો. શું નિર્ણય કર્યો દાદા? ઘણા લોકો રાત દિવસ બળતરા કરતા હોય, સ્વામી ત્યાં આમ થયું, ત્યાં આમ થયું. આ પણ ખોટું છે. હા, ચર્ચા કરીએ, ક્યારેક સમય આવે ત્યારે એના માટે પ્રાર્થના કરીએ, બધું બરાબર છે, પણ અંતે તો ઠાકોરજી જે કરે છે તે કરતા હરતા કોણ છે? એ મારી મરજી વિના રે કોઈથી તરણું નવ તોડાય. બળતરા ન કરવી, આપણે પ્રાર્થના કરવી, એની જાજી ચર્ચા પણ ન કરવી, સાંભળીએ, થોડું જાણી લઈએ, પછી એ કોઈ પણ વ્યક્તિ હોય એના માટે દુઆ યાચીએ, એના માટે ભલું ઈચ્છીએ. આ સંત, આ ભક્ત એનું કામ છે. ડાયા માણસોએ નિર્ણય કર્યો, શું? આખી પૃથ્વી ચામડાથી મઢવી પોસિબલ નથી.
તો શું પોસિબલ છે? આપણા પગમાં ચામડાના જોડા પહેરવા પોસિબલ છે. એમ આપણે આ લોયાધામમાં નિર્ણય કર્યો. શું નિર્ણય કર્યો? કે આ સત્સંગમાં કરવા જેવું બધું બહુ છે, પણ બધું કરવું પોસિબલ છે નહીં. તો પોસિબલ શું છે? કે ભાઈ આ કથા વાર્તા કરીશું, સાંભળીશું, એમાં બધાનું કલ્યાણ આવી ગયું. દાન, વ્રત, યજ્ઞ, તપ, જપ બધું આમાં સમાઈ ગયું. ખરી વાત કે નહીં દાદા? વચનામૃતમાં કહ્યું, ઉત્કૃષ્ટ ગુણ પ્રાપ્ત થયાનું સાધન ભગવાનની કથા વાર્તા છે. માટે પ્રેમથી સાંભળો. હવે મહારાજ કહે છે, ડાયા માણસે આવો નિર્ણય કર્યો, પછી મનુષ્ય જ્યાં પગ મૂકે ત્યાં બધે મઢ્યા વગરની ભૂમિ રહી જ નહીં. એટલે જેણે ચામડાના જોડા પહેરી લીધા એના માટે તો આખી પૃથ્વી મઢાઈ ગઈ. કેવી સરસ વાત છે! ભૂમિ ઉપર ઢાંકણ થઈ ગયું, મઢ્યા વિના કોઈ ઠેકાણું રહ્યું નહીં. તે સવેધ જાનના મોક્ષ કી રીતે, વાહ વાહ, તે સવેધ જાનના મોક્ષ કી રીતે, સમજે બિનાન આવત મનાતા, કોટી જન જબ જોઈએ જાયે, મોક્ષ ભાગી એક નિકસે તાય. દરબાર, તમે પ્રશ્ન એવો પૂછ્યો, મોક્ષનો સંકલ્પ કેમ નથી થતો? તમારો સવાલ એમ છે કે મહારાજ ખપ હોય તો સંકલ્પ થાય, તો મોક્ષનો ખપ કેમ જાગે? પણ સાંભળો, મોક્ષની વાત પણ આવી જ છે, વગર સમજે માન્યમાં આવે એમ નથી, સમજવી પડે. કરોડો માણસનું નિરીક્ષણ કરવામાં આવે ત્યારે મોક્ષ ભાગી એકાદ જીવ મળે. કેટલામાંથી? મનુષ્યાણામ સહસ્રેશુ કશ્ચિદ્યતતિ સિદ્ધયે, યતતામપિ સિદ્ધાનામ કશ્ચિન માં વેત્તિ તત્વતઃ. કરોડોમાં કોઈક જ કલ્યાણ માટે મહેનત કરનારા નીકળે. મંદિરમાં આવનારા ઘણા હોય, કથા સાંભળનારા ઘણા હોય, જીવ પ્રાણી માત્ર કામને, ઈચ્છાપૂર્તિને ચાહે છે, કાં અર્થ એટલે પૈસાને ચાહે છે. મધ્યનું વચનામૃત 11મું, ભગવત સંબંધી કર્મ કરીને પણ જીવ પ્રાણી માત્ર કોને ચાહે છે? અર્થ કે કામને જ ઈચ્છે છે, કોઈ ધર્મ કે મોક્ષને ઈચ્છતા નથી. બોલો, પછી ખપની વાત ક્યાં રહી દાદા? સીધો જવાબ મળી ગયો? કેવો જોરદાર જવાબ આપ્યો! એવા મોક્ષભાગી જીવને માટે મોટા પુરુષોએ સમજી વિચારીને શાસ્ત્રની રચના કરી છે. હવે તમે પ્રશ્ન પૂછ્યો, શાસ્ત્રમાં બધું લખ્યું છે, ઘણા વાંચે છે, ઘણા બોલે છે, ઈ હમતતા એવું કેમ? પણ આ શાસ્ત્રો કોના માટે લખાયા છે? જે મોક્ષભાગી જીવ છે એના માટે, એને કામ લાગવાના, બાકી કોઈને કામ લાગવાના નહીં. હવે આતંકવાદીને ઇન્ટરનેટ મળે તો શું કરે? આતંકવાદીના હાથમાં બધા શસ્ત્રો આવી જાય, અણુબોમ્બને બધું, શું કરે? રક્ષણ કરે કે વિનાશ કરે? બનાવ્યા છે રક્ષણ માટે, પણ ઉપયોગ કેમાં કરશે લોકો? વિનાશનો. શસ્ત્ર ને શાસ્ત્ર બેયનું સરખું કામ છે. શસ્ત્ર અને શાસ્ત્ર બેયનું સરખું કામ છે. શસ્ત્રો બને છે રક્ષણ માટે, પણ આતંકવાદીના હાથમાં આવે તો વિનાશ થાય છે. એમ શાસ્ત્ર પણ બનાવ્યા છે મોક્ષ માટે, પણ અસંતના હાથમાં આવે ને તો આનાથી જ મોક્ષ બગાડે છે. શાસ્ત્રોની જ વાત, શાસ્ત્રોના જ શબ્દો, લોયાનું વચનામૃત 11મું, આના આધારે કરોડોના કલ્યાણ બગાડે છે. કળિયુગમાં આ પાખંડનું ચિત્ર દરરોજ જોવા મળે છે. શાસ્ત્રમાં ધર્મ અર્થ કામની વાત પહેલાં લખી છે, પછી તેમાં દોષ દેખાડ્યા છે, છેલ્લે મોક્ષરૂપી ફળ સત્ય કહ્યું છે, બીજા બધા ફળને ખોટા કહ્યા છે. મોક્ષભાગી જીવ મોક્ષને મનમાં ધારી લે અને બીજી વાતો ખોટી વિચારે. શાસ્ત્રમાં બધી વાતો છે, ધર્મની છે, અર્થની છે, કામની છે, મોક્ષની છે. સ્ટેપ બાય સ્ટેપ બધું ગણાવ્યું છે. પહેલાં ધર્મનું પાલન કરવું જોઈએ. જીવનમાં પૈસા પણ જરૂરી છે, કામ ઈચ્છા પૂર્તિ એ પણ જરૂરી છે, પણ અંતે મોક્ષ સુધી જવું જોઈએ, ભટકી ન જવું જોઈએ. પણ મોક્ષ ભાગી એટલે કે મુમુક્ષુ જીવ હોય એ જ આ વાત સુધી પહોંચે છે, બાકી મોટા ભાગના જીવ રસ્તામાં જ ભટકી પડે છે. બોલો, અદ્ભુત વાતો છે બધી. હવે મોક્ષ ભાગી એટલે જેને મોક્ષનો ખપ હોય, એટલે કે મુમુક્ષુ હોય, એના માટે શાસ્ત્રો કામના છે. જેને મોક્ષનો ખપ હોય
એના માટે આ બધી વાતો કામની છે. જેમ મેં તમને કહ્યું, શસ્ત્ર બનાવ્યું છે રક્ષણ માટે, પરંતુ આતંકવાદીના હાથમાં જાય તો વિનાશ થાય છે. શાસ્ત્ર પણ એવી જ રીતે બનાવ્યું છે મોક્ષ માટે, પણ એ શાસ્ત્ર અસંતના હાથમાં જાય, ખપ વિનાના માણસના હાથમાં જાય, તો એનાથી મોક્ષ સુધારવાની જગ્યાએ અનેક લોકોનો મોક્ષ બગડે છે. આજે આવું થઈ રહ્યું છે ને દાદા. તો ખપ શું છે થોડું સમજી લઈએ. આપણને પૈસાનો ખપ છે, ઘર પરિવારનો ખપ છે, આ લોકના પદાર્થોનો ખપ છે, ભગવાનનો ખપ, ભગવાનની ભડભડતી ભૂખ લાગી છે. મારે એકવાર મહારાજને નજરો નજર પ્રત્યક્ષ નિહાળી જ લેવા છે, બસ ભગવાનની ભડભડતી ભૂખ લાગી છે. ભોગ વિલાસ પદ પ્રતિષ્ઠા પુત્ર કલત્ર સુમિત્ર ચરિત્ર ધરાધન ધામ હે બંધન જીકો બારહી બાર વિષય ફલ ખાત અઘાતન જાત સુધારસ ફીકો આનવ સાન તજો અભિમાન કહી સુન કાન ભજોસીએ જીકો પાય પરમપદ હાથ સો જાત ગઈ સુ ગઈ અબ રાખ રહી કો. કરોડો જન્મથી જીવ આમ જ ભટકતો આવ્યો છે. સાંભળો થોડા વચનામૃતના સંદર્ભ કાર્યાણીનું 10મું. પછી ગોપાળાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો, જ્યાં જ્યાં વચનામૃતમાં ચર્ચા છે કેવી રીતે છે? ગોપાળાનંદ સ્વામી પૂછે છે, હે મહારાજ, ત્યાગનો અને તપ કરવાનો મનમાં ઈશક હોય અને ત્યાગ કે તપ કરતા વચમાં કોઈક વિઘ્ન આવી પડે તો તેનું શું કરવું? પછી તપ ત્યાગ નથી થતું તો શું કરવું? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જેને જે વાતનો ઈશક હોય અને તે વચમાં હજાર અંતરાય આવે તો પણ તે અંતરાયનો રોક્યો રોકાય નહીં ત્યારે તેનો ઈશક સાચો જાણવો. બોલો. ગોપાળાનંદ સ્વામીને પણ મહારાજે કહી દીધું, સ્વામી જેને ખરો ઈશક હોય ને, સાચો ઈશક હોય ને, ભડભડતી ભૂખ હોય ને, એ ગમે ત્યાંથી ખાવાનું શોધી લે. શોધી લે ને દાદા, કર કરીને શોધી લે, કોઈ પાસે ગરજ કરીને શોધી લે, અરે જરૂર પડે ચોરી કરીને લઈ લે, લઈ લે કે ના લઈ લે. ભડભડતી ભૂખ હોય તો ને, પછી ગળા સુધી ભજીયા દબાવ્યા હોય બરાબરના અને ખાઈને આવીને પછી સંતો કે લો ભગત પ્રસાદી, બસ સ્વામી તમારા હાથ મૂકો એમાં બધા પ્રસાદ આવી ગયા. પણ હવે ગળા સુધી ભજીયા ભર્યા હોય દાદા, ઘનશ્યામ દાદા, પછી સંતો બપોરે ડીશ મોકલે તો શું થાય? સમજી ગયા તમે? ભૂખને સમજી શકો તો જ તમે ખપને સમજી શકો. વચનામૃત અંત્યનું 24મું. શ્રીજી મહારાજે કૃપા કરીને એમ વાર્તા કરી, સાંભળવા જેવી વાત છે. આપણા જેટલા શાસ્ત્રો છે ને એનો પાયો છે આ. ખપ ગુજરાતી શબ્દ છે, ગરજ એનો પર્યાય શબ્દ છે, સ્વાર્થ થોડો એનો પણ અર્થ વિસ્તાર કરનારો શબ્દ છે. ખપ ગરજ સ્વાર્થ, આના માટે જ ઓરિજિનલ સંસ્કૃતમાં વપરાતો શબ્દ છે મુમુક્ષુ. આપણે જે કહીએ ને મુમુક્ષુ એ સંસ્કૃત શબ્દ છે. ખપ વાળો એટલે મુમુક્ષુ, ગરજ વાળો એટલે મુમુક્ષુ. ભગવાનનો જેને સ્વાર્થ જાગ્યો એને શું કહેવાય? મુમુક્ષુ. ઘણા શબ્દ વારંવાર બોલીએ છીએ, વારંવાર વિચારીએ છીએ, તેમ છતાં આપણા મનમાં આ સ્પષ્ટ નથી થયા હોતા. જેમ કે આજે ઉપવાસ કરવો એટલે શું? ભૂખ્યા રહેવું દાદા, ખાવું નહીં. હવે કોઈ ગરીબ હોય ને 5 દિવસ ખાવા ન મળે ને પછી મરી જાય તો આપણે એમ કહીએ કે ઉપવાસ કરીને એને દેહનો ત્યાગ કર્યો? કેમ ન કહીએ? ના, કંઈક મિસ્ટેક છે. ઉપવાસનો અર્થ ખાલી ભૂખ્યા રહેવું નથી. ઉપવાસનો ઓરિજિનલ અર્થ એવો થાય, ઉપ સમીપે વાસહ નિવાસહ ઇતિ ઉપવાસહ. ભગવાનની બાજુમાં નિવાસ કરવો એને ખરેખર ઉપવાસ કહેવાય. એટલે કે ઇન્દ્રિયોના બધા આહાર છોડી દેવા. અંત્ય મધ્યનું 8મું વચનામૃત. જીહવાનો આહાર, આંખનો આહાર, કાનનો આહાર, બધી ઇન્દ્રિયોના આહારનો ત્યાગ કરી મહારાજે તો 11 ઇન્દ્રિયો, 11મું મન પણ ગણાવ્યું, 11 ઇન્દ્રિયોના આહારનો ત્યાગ કરી 11 ઇન્દ્રિયો દ્વારા ભગવાન સંબંધી આહાર કરવો, ભગવાનનું રૂપ જોવું, ભગવાનના શબ્દો સાંભળવા, ભગવાનનો રસ લેવો, એને ખરેખર શું કહેવાય?
ઉપવાસ. પણ આજે ઉપવાસ એટલે શું? એકાદશી એ પછી આખો દી ભૂખ્યા રે અને રાત્રે પાછું જાગરણ કરેલો. એ પાછું કેવું, ત્રણ ત્રણ કલાકના ત્રણ મૂવી મૂકી દેવાના, આખી રાત જાગ્યા. કેવો જોરદાર ઉપવાસ! અક્ષરધામમાં લઈ જાય એવો કે શસ્ત્ર અને શાસ્ત્ર બંને વસ્તુ વિકાસ પણ કરે છે ને વિનાશ પણ કરે છે. મારી વાત જો સમજાય તો ખરેખર કામ લાગે એવી છે. બિભેત્યલ્પ શ્રુતાદ વેદઃ મામયમ પ્રતરિષ્યતિ. વેદોને ચિંતા થવા લાગી, કળિયુગ શરૂ થયો છે, કળિયુગના લોકો અમારો પણ ભયંકર દુરુપયોગ કરશે. વેદ સત્શાસ્ત્રના અર્થ અવળા કર્યા પંડિતોએ પાપ માર્ગે જઈને, માટે સાંભળો અંત્યનું 24મું. શ્રીજી મહારાજે કૃપા કરીને એમ વાર્તા કરી, પ્રકૃતિ જાવી તે જીવને બહુ કઠણ છે. પ્રકૃતિ એટલે સ્વભાવ, આ બધી ધમાલત સ્વભાવની છે. પ્રકૃતિ જાવી તે બહુ કઠણ છે, તથાપિ જો સત્સંગમાં સ્વાર્થ જણાય તો પ્રકૃતિ ટળવી કઠણ ન પડે. જેમ દાદા ખાચરના ઘરના માણસોને અમને રાખવાનો સ્વાર્થ છે, તો અમને જે પ્રકૃતિ ન ગમે તે રાખતા નથી. તેમ સ્વાર્થે કરીને પ્રકૃતિ ટળે છે અને ભયે કરીને પણ ટળે છે, પણ અતિશય નથી ટળતી. જેટલી વાર ભય હોય એટલી વાર ટળે, ને જેવો ભય આગો પાછો થાય એટલે હતો એવો ને એવો. પણ ખરી પ્રકૃતિ સ્વાર્થે કરીને ટળે છે. બીજું વચનામૃત વાંચું છું, અમદાવાદનું 3જું. સુખમુનિએ પ્રશ્ન પૂછ્યો, જેને વિવેક અને સમજણ ન હોય તે ધણીને કેમ રાજી કરી શકે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, મૂળજી બ્રહ્મચારી અને રતનજી એ અતિશય ક્યાં ડાહ્યા છે, પણ કલ્યાણનો ખપ અતિશય છે. જોયું, કલ્યાણનો ખપ અતિશય છે, માટે ભગવાન જેમ રાજી થાય એમ તેમને કરતા આવડે છે. હજી એક વચનામૃત સાંભળો, અંત્યનું 27મું. આ અમૃત પીવા જેવું છે. આ અમૃતનું જેણે પાન કર્યું હશે ને, એને જગતના ઝેર મારી નહીં શકે. એને નિંદા સ્તુતિ મારું તારું પક્ષા પક્ષી રાગ દ્વેષ આ બધા વિચલિત નહીં કરી શકે. યમ લબ્ધ્વા ચાપરમ લાભમ મન્યતે નાધિકમ તતઃ યસ્મિન સ્થિતો ન દુઃખેન. કેટલું સરસ શાસ્ત્રમાં લખ્યું, હેવિંગ વિચ હી ડઝન્ટ બી સેકન્ડ બાય ધ હેવીએસ્ટ ઓફ ધ સોરોઝ. દુનિયાનું મોટામાં મોટું દુઃખ આવ્યું પડે, નાનું નહીં, કેવું, હેવીએસ્ટ ઓફ ધ સોરોઝ. યસ્મિન સ્થિતો ન દુઃખેન ગુરુણાપી વિચાલ્યતે. દુનિયાનું બધું દુઃખ એની ઉપર આવી જ પડે ને દાદા, એકલા ઉપર, તેમ છતાંય વિચલિત ન થાય કોણ? આવું જ્ઞાન જેને મળી ગયું હોય, આ પ્રાપ્તિ, આ સમજણ જેના જીવનમાં આવી ગઈ હોય. અંત્યનું 27મું. અને શ્રીજી મહારાજે એમ વાર્તા કરી, જે હરિભક્તને ભગવાનની ભક્તિનો ખપ, બોલો આજે ભક્તિનો ખપ હોય એવા કેટલા? આપણા મંદિરમાં ધૂન કીર્તન થતી હોય ને, મારે કહેવાય નહીં, લોયાધામ છે એટલે, પણ જે સાચું એ સાચું કેવું જ જોઈએ દાદા. એ પાછળ હોલમાં કેટલા લોકો વાતો કરતા હોય, એમ કહેવાય તો કીર્તન ભક્તિ ચાલે છે ને. ભક્તિનો ખપ કેવો જોયો તમે, જોરદાર કે નહીં? આ ખપ આપણા જીવનમાં ઓછો. કથા વાર્તા, તો કથા વાર્તા ચાલુ થઈ જાય તો કેટલા હરિભક્તો પરવારી ગયા તો આપણે નથી બેસી શકતા. ખપનો અભાવ છે. ભક્તિનો ખપ તથા સંત સમાગમનો ખપ હોય તો તે ગમે તેવો પોતાનો સ્વભાવ હોય તો તેને ટાળીને જેમ તે સંત કહે તેની મરજી હોય તેમ વર્તે. અને તે સ્વભાવ તો એવો હોય જે ચૈતન્ય સાથે જડાઈ ગયો હોય તો પણ તેને સત્સંગના ખપવાળો ટાળી નાખે. ચૈતન્ય સાથે જોડાઈ ગયેલો સ્વભાવ, બોલો સ્વભાવ કહો, પ્રકૃતિ કહો કે વાસના કહો, આ ત્રણેય વસ્તુ અંત્યનું 21મું વચનામૃત પ્રમાણે એક જ છે. એનો મતલબ એ છે, ખરો ખપવાળો હોય તે સ્વભાવને ટાળી શકે, પ્રકૃતિ, અંત્યનું 24મું મહારાજે વાત કરી, પ્રકૃતિને પણ ટાળી શકે અને વાસનાને પણ ટાળી શકે. ખપ વિનાનો હોય એ સ્વભાવ, પ્રકૃતિ કે વાસનાને ટાળી શકતો નથી. એનો મતલબ કે દુઃખનું કારણ વાસના છે, સ્વભાવ છે, પ્રકૃતિ છે,
એટલે કે ખપ વિનાનો માણસ હંમેશા દુઃખી થવાનો થવાનો ને થઈ ગયું ગણિત ચોખ્ખું. ગરજુ બિનન હરિહિત લાવે, ગરજુ વિનાના જીવ ઉપર ભગવાન હેત કરતા નથી. ગરજુ પાસ સહેજે ચલી આવે, ગરજવાળો બને એની પાસે ભગવાન સામે ચાલીને આવે છે. ગરજુ કે હરી હોત હે બેલે, જે ગરજુ હોય ને એની ભગવાન રક્ષા કરે. અરે એટલું નહીં, કદાચ એ ભૂલ કરે, ગુનો કરે, પાંડવોએ ભૂલ કરી હતી, જુગાર રમ્યા હતા પાંડવો, દ્રૌપદીને મૂકી દીધી હતી, આટલું અવિવેક ભર્યું ખોટું કામ કર્યું હતું. કોણે? પાંડવોએ. ભૂલ કરે, ભૂલ થાય, પણ ખપ હોય ને, આ કડી સાગરની છે. મહારાજે પાંડવોના દ્રષ્ટાંત સાથે કરેલી વાત છે. ગરજુ કો કબુ દિયે ન મેલે, ગરજુ ભૂલ કરે ને તો પણ ભગવાન એને છોડી નથી દેતા, એને દંડ આપીને પણ સુધારે છે, દયા કરીને પણ સુધારે છે અને પોતાના ધામ સુધી પહોંચાડે છે. બોલો, કેટલી વાત કરું, સાંભળો થોડી વાત. હરિચરિત્રામૃત સાગરમાં પૂર 8મું તરંગ 45મું. અરે મહારાજે આમાં જે વાતો કરી છે ને ખપ ઉપર, નરસંડા ગામમાં મહારાજ બિરાજમાન છે અને સ્વામી લખે છે કે સંતો કેવા હતા, કોઈ પ્રમાદ કરીને સૂવે તેને સૌ નાદાર કહેતા. ભગવાન જ્યારે વાતો કરતા હોય ને ત્યારે સાવધાન થઈને સાંભળતા, કોઈ સૂઈ ન રહેતા, અને કોઈ સૂઈ જાય તો બધા એને નાદાર કહેતા, બધા સાચું બોલી શકતા. અત્યારે કોઈ કોઈને કશું સાચું કહી શકતા નથી. નાના મોટા સંતો કોઈ પણ ધૂનને સમયે સૂઈ ન રહે, કથા સભા વખતે આસન પર બેઠા ન રહે. જોયું, બધા કથામાં ભેગા થાય, ધૂનમાં ભેગા થાય, આરતીમાં બેસી ન રહે, એવું એક ધારું બધાનું વર્તન હતું. સૌને એક સરખું જ દાન હતું. ભોજનમાં જેમ પ્રમાદ રાખે નહીં એવી રીતે ભજનમાં પણ સંતો પ્રમાદ ન રાખતા. આને શું કહેવાય? ખપ. આ બધું ખપ હોય ને તો આવું થાય. શીત વરસાદ કે તાપથી શરીર બગડે તો ભોજન છૂટે, પણ ભજનમાં પ્રમાદ ન રાખતા આવો સંતોને ખપ હતો. બીમાર પડે, ભોજન જતું રહે, પણ ભજન ન જતું. મેં એક ઘટનાના દર્શન કર્યા. ભુજમાં સંતોની રીતભાતો, હરિભક્તોની રીતભાતો, કચ્છ દેશના બધા હરિભક્તો પાસે બહુ શીખવા જેવું છે. સવારના 5 વાગે ફરજિયાત મંદિરે આવી જવાનું, આરતી ધૂન કથા કીર્તન કરી બધા કામે લાગી જાય, સાંજે પાછા આરતીમાં આવી જાય. આજે આપણા સંપ્રદાયમાં કચ્છનો સત્સંગ એટલે સર્વોપરી સત્સંગ છે, સ્વીકારવું પડે એવો સત્સંગ. અમે ભુજમાં ગયા હતા, પુરાણી ઘનશ્યામ જીવન સ્વામી છેલ્લી અવસ્થામાં હતા, સ્વામી ચાલી ન શકે, બેઠા થઈ ન શકે, કથાનો સમય થયો, સ્વામી પથારીમાં હતા. સ્વામીએ કહ્યું મારે કથામાં જવું છે. 4 સંતોએ તેડી ખુરચીમાં બેસાડ્યા, એવી હાલતમાં પણ સ્વામી કથામાં આવ્યા, હું સાથે હતો. સ્વામીની સેવામાં એક સંત તમે પૂછ્યું, એ સ્વામીએ કહ્યું કે સ્વામી એક પણ દિવસ કથા અને એક પણ દિવસ આરતી ચૂકતા નથી. વિચારો દાદા, વિચારો. એવા સંત માટે ધન્ય ધન્ય એ સંત સુજાણને, જેના આપમાં હરિનો વ્યાપ. એવા હરિભક્તો પણ, ભગવાનનું ભજન જેનું જીવન બની જાય ને એવા સંતો, એવા હરિભક્તો આ ખપવાળા છે. ભોજન છૂટે પણ ભજન ન છૂટે. જોયું, મારે આ વાત વાંચવી હતી. આવો ખપ રાખતા મુક્તાનંદ સ્વામી સાધુ થવા આવ્યા. રામાનંદ સ્વામી પાસે 4 ગુરુઓ બદલ્યા, ખબર છે ને. છેલ્લે રામાનંદ સ્વામી મળ્યા, સંતોષ થયો. તુલસીદાસજી મહારાજે તો મહંત બનાવી દીધા હતા, એ બધું છોડી અને સ્વામી બંધી આવ્યા. સ્વામીને મળ્યા, ચિઠ્ઠી બતાવી, ગુરુએ રજા આપી છે, આપ મને રાખો. ત્યારે રામાનંદ સ્વામીએ કહ્યું કે અમારી સાથે રહેવું છે કે અમે કહીએ એમ કરવું છે? સ્વામી તમે કહો એમ. તો આ મૂળુભાઈ છે ને, એમને હળ હાંકનાર કોઈ માણસ નથી, એમના ખેતરમાં જાઓ, હળ હાંકજો. આવી અગ્નિ કસોટી, મહંતાઈ છોડી, આટલા ગુરુ બદલી, આવી રીતે આવ્યા છે અને એને ક્યાં મોકલ્યા? કોઈ સંશય વિના મુક્તાનંદ સ્વામી ગયા. આવા સંતોના ચરણોમાં વંદન કરીએ. આજે કોણ છોડે છે?
હમણાં આપણે વાત સાંભળી હતી, નરસિંહ મહેતા પીપલાણા ગામના પૈસા લઈને આવ્યા, મહારાજ પાસે મૂક્યા. મહારાજ, મારી ઈચ્છા છે બધા સંતો ભક્તોને સારામાં સારો થાળ જમાડો. મહારાજે કહ્યું, મહેતાજી, અમારી ઈચ્છા છે કે આ પૈસા થાળમાં નથી વાપરવા, બરાબર સાદી રસોઈ કરવી છે. મહેતાજી કે મહારાજ, પૈસા અમારા તો અમે કેમ કરવું પડે? મહારાજ કે તમારે લેવા નથી, લાત મારી દીધી. લો, લાત મારી દીધી શ્રીજી મહારાજે. આવી રીતે શ્રીજી મહારાજ સેવા કરનાર બધા ભક્તોની કસોટી કરતા. મહેતાજી જતા જ રહ્યા, કંઠી કાઢ નાખી. બોલો, હવે બોલો, આને સેવા કહેવાય દાદા? હવે આવી કસોટી મહારાજે ન કરી હોત, એ પોલમ પોલ ચલાવ્યું હોત, તો અક્ષરધામના દરવાજે પહોંચત? મુક્તાનંદ સ્વામી ગયા, માની જેમ ઘણું સમજાવ્યા કે મહેતાજી તમે મહારાજ પાસે શા માટે આવો છો? એને ભગવાન જાણીને આવો છો ને, ભેટ શા માટે મૂકો? ભગવાન જાણીને તો પછી ભગવાન પાસે તમે ભેટ મૂકી દીધી, પછી એ વાપરે ગમે ત્યાં વાપરે, એ પછી જોવાનું હોય? મહેતાજીને સમજાણું, એ વાત તો સાચી છે. તમે કેવા કેવા પરચાઓ જોયા છે, કેવું કેવું ઐશ્વર્ય જોયું છે, એ બધી વાતો કરી. તમે તો આમ કીધું હતું, શ્રીજી મારાનું આવું ઐશ્વર્ય જોયું, સર્વોપરીપણું જોયું. ત્યારે મહેતાજીને પાછું બ્રહ્મજ્ઞાન થયું. મુક્તાનંદ સ્વામી જેવા એ સમજાવ્યા ત્યારે પાછા આવ્યા. પરીક્ષા વિના મહારાજ કોઈનું કશું સ્વીકારતા નહીં, પ્રેમ પણ નહીં, પદાર્થ પણ નહીં, સેવા પણ નહીં. આ સત્સંગમાં કેવી કેવી વાતો! મુક્તાનંદ સ્વામીના ખપની વાત, શિવલાલભાઈ શેઠ, નવલખો શેઠ બેઠો હોય સભામાં અને કૂતરું હાડકું ચાવે છે, આવું દ્રષ્ટાંત આપી, મોઢામાં સોપારીને ટકટક અવાજ થાય, સંતો ટકોર કરે તો દૂર જાય, ટુકડો થૂકી સભામાં બેસે, હાથ જોડી માફી માગે. આને શું કહેવાય? ખપ, ગરજ, મુમુક્ષુપણું. અરે સ્ત્રી ભક્તોમાં કેવી વાત! ઉદયપુરના જમખુબા કેવા મોટા મહારાણી, મહારાજને મળવા રજવાડું છોડી દીધું. આજે પણ ઉદયપુર તમે જાઓ, એ મહેલ છે. રજવાડું છોડી મરેલા ઊંટના ખોળિયામાં 3 દિવસ રહ્યા, 3 દિવસ. દાદા, મરેલા ઊંટિયાના ખોળિયામાં મહારાણી 3 દિવસ રહે, કેવી કેવી ગરજ હશે ભગવાનને ભેટવાની! અને ગઢપુર આવે, મહારાજ જીવબા લાડુબા સાથે રાખ્યા. એક કારણ કે આવા મોટા રાજાને છોડીને આવેલા, એટલે મહારાજને જાહેર નહોતું કરવું. કીધું કે એક મુમુક્ષુ છે, તમે સાચવજો. જીવબા લાડુબા તો બધું કામ સોંપે, વાસીદું કરે. એક દિવસ મહારાજ નીકળ્યા અને મહારાજે જોયું, મહારાજને દુઃખ થયું. જીવબા લાડુબાને બોલાવ્યા, તમે આને ઓળખો છો? ના. ઉદયપુરના મહારાણાના મહારાણી છે, અમને મળવા બધું છોડીને આવ્યા છે, કેટલો ખપ છે, વાસીદું કરે છે. અરે તમારા જેવા મોટા રાજવી પરિવારના લોકો તો એને ત્યાં ચાકરી કરનારા હતા, આવું મોટું રજવાડું છોડીને આવ્યા છે. કોણ? જમકુબા. પછી મહારાજે નામ બદલી નાખ્યું, માતાજી નામ રાખ્યું. ભુજના લાધીબા જોડે મોકલી દીધા. લાધીબાને કીધું, સાચવજો, જોડે રાખજો. આજે પણ ભુજમાં જાઓ ને, દર્શન કરજો. આજે પણ લોકો ત્યાં જાય છે, દર્શન કરે છે. લાધીબા અખંડ ભગવાનની મૂર્તિનું ધ્યાન કરતા. જમકુબા એટલે માતાજી પણ બાજુમાં બેસી ધ્યાન શીખવાડ્યું. એ પણ ધ્યાન કરે, 12 કલાક ધ્યાન કરે. એક દિવસ લાધીબાએ કહ્યું, મારે હવે ધામમાં જવાનું છે. માતાજી રડી પડ્યા, બા યાદ છે, મહારાજે તમને ટકોર કરી હતી, તમે સાથે રાખજો. અત્યાર સુધી સાથે રાખ્યા, ધામમાં સાથે નહીં લઈ જાઓ. લાધીબાને પણ લાગ્યું વાત સાચી છે, તૈયાર થઈ જાઓ. એક સાથે પદ્માસન લગાવી આ બંને મુક્તોએ દેહ છોડ્યો, એક જ જગ્યાએ બંનેની ચિતા સળગી. આજે પણ આ સત્સંગનો અમર ઇતિહાસ જાણે છે. પણ વાત એ, ખપ કેવો, ગરજ કેવી, ભગવાનને રાજી કરવાનું તાન કેવું, આપણે શું કરી નાખ્યું? રોજ એક જ વિચાર, ભગવાને મારા માટે શું કર્યું, ભગવાને મને શું આપ્યું? ધિક્કાર છે, ધિક્કાર. આ અપેક્ષાની આગ એવી લાગી છે ને, એમાંથી બહાર નીકળવું તો એક જ વિચાર કરો, મેં મહારાજ માટે શું કર્યું, મેં ગુરુજી માટે શું કર્યું, મેં સંતો માટે શું કર્યું, સત્સંગ માટે શું કર્યું. જે લોકો, દાદા સાંભળો નીતિશાસ્ત્રની આ વાત, જે લોકો કર્તવ્યનો ત્યાગ કરી અધિકારની ઈચ્છા રાખે છે ને, એનાથી વધારે દુનિયામાં કોઈ દુઃખી થતું નથી. કર્તવ્ય અને અધિકાર, સમજાણું તમે? મારે કંઈક કરવું જોઈએ, કર્તવ્ય છે અને મારો હક છે. હું વક્તા છું, તમારે બધાએ પહેલાં આવી જવું જોઈએ,
આ બધું શું છે? કર્તવ્યનું પાલન કરતો નથી અને અધિકારની અપેક્ષા રાખે છે, એના જેવા દુનિયામાં કોઈ જીવ દુઃખી થવાનું નથી. હું કહું છું ને, ફાઇવ ફાઇટ્સ ઓફ કળિયુગ, કળિયુગમાં 5 યુદ્ધ દરરોજ ચાલવાના, મહાભારત જેવા. ફાઇટ બિટવીન બ્રેઇન એન્ડ હાર્ટ. બહુ સરસ કોઈ ચિંતકે આ લેખ લખ્યો છે, બહુ જૂનો લેખ મેં વાંચેલો, અદ્ભુત વાત. દરેક ઘરની અંદર મહાભારત કરતાં મોટું યુદ્ધ હૃદય લાગણીથી ચાલે, બુદ્ધિ ગણિતથી ચાલે. કર્તવ્ય અને અધિકાર, ફાઇટ બિટવીન ડ્યુટી એન્ડ રાઇટ. એટલે આપણે ખપવાળા બનીએ. કેવા બનીએ? ગરજુ બનીએ. એનો અર્થ, મારે મહારાજને રાજ, ભલે મહારાજ મને લાત મારે, સંતો ભલે 5 ખાસડા મારે. જ્યાં ખાસડા સંત તણા પડે છે, ત્યાં બેસવામાં રગજો જડે છે. માને મહાભાગ્ય તણો પ્રકાશ, કલ્યાણની જો ઉરહોય આસ. ખપ, ગરજ, સ્વાર્થ, ભડભડતી ભૂખ, દ્રઢ ઈશક કે મુમુક્ષુપણું, આ બધી વસ્તુ એક સત્સંગનો પાયો છે. આ નથી તો શાસ્ત્ર એ પણ વિનાશ કરનારા છે. ખપ વિનાના માણસો માટે ભવભૂતિ નામના કવિ થયા દાદા, બહુ મહાન વિદ્વાન, બહુ મોટા વિદ્વાન. એનો શ્લોક બોલી કથા પૂરી કરું, કારણ કે હું સત્સંગમાં રોજ ગુરુજીની કૃપાથી, ગુરુજીની આજ્ઞાથી, બહુ નાની ઉંમરથી દેશ વિદેશમાં આટલા બધા વિચરણ કર્યા પછી એનો સાર એટલો જ નીકળ્યો, એટલો જ કાઢ્યો. ખપવાળો છે ને દાદા, ભૂખ્યો છે ને, એનો સૂકો રોટલો આપશો ને તોય મીઠો લાગશે, અને ગળા સુધી ભજીયા અને માલપુડા ખાઈને બેઠો છે ને, એને મેસૂબ આપશો ને તોય કડવો લાગશે. આટલો જ સાર છે આ સત્સંગનો. કેટલો? ભવભૂતિએ ભગવાનને પ્રાર્થના કરી, એનો શ્લોક છે. અરસિકેશુ કવિત્વ નિવેદનમ શિરસી માલિખ માલિખ માલિખ. હે વિધાતા, હે ભગવાન, મારી છેલ્લી તને પ્રાર્થના એટલી જ છે, ખપ વિનાના માણસ આગળ હું ક્યારેય કવિતા રજૂ ન કરું, આટલી કૃપા કરજે, આટલી કૃપા કરજે, આટલી કૃપા. અરસિકેશુ કવિત્વ નિવેદનમ શિરસી માલિખ માલિખ માલિખ. અમે પણ ભગવાનને પ્રાર્થના કરીએ, હે મહારાજ, ખપ વિનાના માણસ સામે કથા કરવાની દુર્બુદ્ધિ અમે ક્યારે. બોલો ઘનશ્યામ મહારાજની જય. બહુ સરસ વિષય છે, આવતીકાલે આપણે વિશેષ શ્રવણ કરીશું. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે.